Hello everyone, welcome to a YouTube channel Milan Motors Rajkot. Myself Daniel Kotecha. આજે આપણી પાસે છે Hyundai Grand i10 સ્પોર્ટ્સ મોડેલમાં 2017 જાન્યુઆરીનું મોડેલ છે. પેટ્રોલ પ્લસ સિક્વન્શિયલ CNG કિટ સાથે છે. સો આજે આપણે આ કારનો કમ્પ્લીટ વોક અરાઉન્ડ અને ડ્રાઈવ ઇમ્પ્રેશન્સ જોશી. એન્જિન વાઇઝ વાત કરીએ તો આમાં 1197 સીસીનું 4 સિલિન્ડર ઇનલાઇન કાપા એન્જિન મળી જશે વિથ મેન્યુઅલ ટ્રાન્સમિશન ગેરબોક્સ, જે તમને મેક્સિમમ પાવર આપશે 81 bhpનો અને મેક્સિમમ ટોર્ક આવશે 114 ન્યૂટન મીટરનો. ટાયર સાઇઝની વાત કરીએ તો એ તમને 165 R14ના ટાયર્સ મળી જશે વિથ સ્ટીલ રિમ્સ આવશે અને બ્રેકિંગમાં ફ્રન્ટમાં ડિસ્ક બ્રેક્સ મળી જશે અને રિયરમાં ડ્રમ બ્રેક્સ આવી જશે. ડાયમેન્શન વાઇઝ વાત કરીએ તો કારની વિથ તમને મળી જશે 1660 mmની, લેન્થ મળી જશે 3765 mmની, હાઇટ આવી જશે 1520 mmની, ગ્રાઉન્ડ ક્લિયરન્સ મળી જશે 165 mmનું, વ્હીલ બેઝ તમને મળી જશે 2425 mmનો અને કર્બ વેઇટ આવી જશે 935 kgsનો. સો ડાયમેન્શન વાઇઝ તમને એક આ સબ 4 મીટરમાં કોમ્પેક્ટ હેચબેક મળી જશે અને કન્ડિશન વાઇઝ એકદમ વેલ મેન્ટેન છે. કારમાં કોઈ પણ સ્ક્રેચ, ડેન્ટ કે ડેમેજ નથી અને પેટ્રોલ પ્લસ સિક્વન્શિયલ CNG કિટ સાથે મળી જશે તમને. હવે તમને આ કારનો એક ફૂલ વોક અરાઉન્ડ આપી દઉં. આ એનો ફ્રન્ટ ફેશિયા છે, ફ્રન્ટ લુક છે. ફ્રન્ટમાં સેન્ટરમાં તમને હ્યુન્ડાઈનો લોગો મળી જશે. એની બાજુમાં ક્રોમ ગ્રીલ્સ આવી જશે અને એની નીચે બમ્પરના ગ્રીલ્સ મળી જશે બ્લેક ફિનિશમાં. લેફ્ટ સાઈડ પર આ એનો હેડલેમ્પ યુનિટ મળી જશે. એની નીચે ફોગ લેમ્પ યુનિટ આવી જશે. આ ટાઈપનો એનો કમ્પ્લીટ લુક છે ડ્રાઈવર સાઈડનો. ઓટો કંટ્રોલ્સ ORVM આવી જશે વિથ ટર્ન ઇન્ડિકેટર્સ. ક્રોમ ફિનિશમાં ડોર હેન્ડલ્સ મળી જશે અને નીચે ડોર ઉપર તમને બ્લેક ક્લેડિંગ્સ મળી જશે. આ એક ડ્રાઈવર સાઈડનો કમ્પ્લીટ લુક છે. બી પિલર તમને ફેડ આઉટ બ્લેક મળી જશે. ઉપર રૂફ રેલ્સ આવી જશે બ્લેક ફિનિશમાં. હવે રિયર પ્રોફાઇલથી દેખાડી દઉં તમને. આ ટાઈપનો એનો ટેલ લેમ્પનો લુક મળી જશે રિયરમાં. બેક સાઈડ સેન્ટરમાં તમને હ્યુન્ડાઈનો લોગો મળી જશે. એની બાજુમાં લેફ્ટ સાઈડ પર ગ્રાન્ડ i10ની બેજિંગ મળી જશે. રાઈટ સાઈડ પર સ્પોર્ટ્સ અને એની નીચે 1.2ની બેજિંગ મળી જશે અને એક આ ક્રોમ ગ્રીલ આવી જશે બેક સાઈડ ઉપર. આ ટાઈપનો એનો કમ્પ્લીટ લુક છે. નીચે તમને બમ્પર ઉપર રિવર્સ પાર્કિંગ સેન્સર્સ મળી જશે અને રિફ્લેક્ટર્સ આવી જશે. ઉપર તમને હાઈ માઉન્ટ સ્ટોપ લેમ્પ મળી જશે અને એન્ટેના આવી જશે. આ એનો કો ડ્રાઈવર સાઈડનો લુક છે. ફ્યુલ ફિલર કેપ મળી જશે વિથ 43 લીટર ફ્યુલ ટેન્ક કેપેસિટી. કો ડ્રાઈવર સાઈડ પણ કોઈ સ્ક્રેચ, ડેન્ટ કે ડેમેજ નથી. એનો કમ્પ્લીટ લુક છે કો ડ્રાઈવર સાઈડનો. કન્ડિશન વાઇઝ એકદમ વેલ મેન્ટેન્ડ કાર છે. ઓલ 4 ટાયર્સ ન્યૂ છે. આ ટાઈપનો હેડલેમ્પનો યુનિટ મળી જશે. સો આ હતું એક એનું કમ્પ્લીટ વોક અરાઉન્ડ ઓલ 4 સાઇડ્સનું. હવે તમને આ કારનો એન્જિન બે અને બૂટ સ્પેસ દેખાડી દઉં.
સો આ ટાઈપનો એન્જિન બે મળી જશે તમને. 4 સિલિન્ડર 1197 સીસીનું કાપા એન્જિન મળી જશે. પેટ્રોલ પ્લસ સિક્વન્શિયલ સીએનજી કિટ સાથે છે. એન્જિન કોઈ ઓપન થયેલું કે રિપેર થયેલું નથી, ઇન્ટેક કંપની ફિટિંગમાં જ છે. રાઈટ સાઈડ પર એનો બેટરી યુનિટ મળી જશે અને તમને કુલન્ટ રિઝર્વાયર ટેન્ક મળી જશે અને આ સિક્વન્શિયલ સીએનજીના નોઝલ મળી જશે ઓલ 4. હવે તમને બૂટ સ્પેસ દેખાડી દઉં આ કારની. કાર અનલોક પોઝિશનમાં હશે તો અહીંયા હુન્ડાઈના લોગોની નીચે તમને લેચ મળી જશે. સો આ ટાઈપની તમને બૂટ સ્પેસ મળી જશે. પાર્સલ ટ્રે આવી જશે, એડજસ્ટેબલ રિમૂવેબલ, અને આ સિક્વન્શિયલ સીએનજી ટેન્ક મળી જશે અને અહીંયા સ્પેર વ્હીલ આ ટાઈપ ફિટિંગથી મળી જશે. સ્પેસમાં તમને અહીંયા અને લેફ્ટ અને રાઈટ સાઈડ પર થોડી સ્પેસ મળી જશે. ટુ બી પ્રિસાઇઝ 256 લીટર્સનું બૂટ સ્પેસ મળી જશે તમને અને અહીંયા પણ થોડી સ્પેસ મળશે પાર્સલ ટ્રે ઉપર. હવે તમને આ કારનું ઇન્ટિરિયર દેખાડી દઉં. પહેલાં તમને ફ્રન્ટ સાઈડનું ઇન્ટિરિયર દેખાડી દઉં. સો આ ટાઈપનું ડ્યુઅલ ટોન ફિનિશમાં તમને ઇન્ટિરિયર મળી જશે. ક્રોમ ફિનિશમાં ડોર હેન્ડલ્સ મળી જશે. અહીંયા ORVM ઓપન ક્લોઝ કરવા માટેની સ્વિચ આવી જશે. એની નીચે ORVM એડજસ્ટ કરવાની આ લોક અનલોકની સ્વિચ મળી જશે અને આ પાવર વિન્ડો લોક કરવા માટેની સ્વિચ. અને અહીંયા ઓલ 4 પાવર વિન્ડોઝ મળી જશે. નીચે તમને બોટલ હોલ્ડર અને મેગઝીન હોલ્ડર આવી જશે અને સ્પીકર ગ્રીલ પણ મળી જશે. હવે ઇનસાઇડથી દેખાડી દઉં. આ ટાઈપનું લેધરાઇટ ફિનિશમાં સીટ કવરનું મળી જશે ફિનિશ તમને. ઇનસાઇડથી જોઈ લઈએ. ઇનસાઇડથી તમને આ ટાઈપનું સ્ટેરિંગ વ્હીલ મળી જશે. લેધર ફિનિશમાં આવશે, લેધર રેપ. ડ્યુઅલ એરબેગ્સ આવશે, 1 ડ્રાઈવર સાઈડ અને 1 કો ડ્રાઈવર સાઈડ. હવે તમને ક્લસ્ટર મીટર દેખાડી દઉં પહેલાં. ક્લસ્ટર મીટરમાં લેફ્ટ સાઈડ પર તમને ટેકોમીટર મળી જશે, RPM મીટર. સેન્ટરમાં તમને સ્પીડોમીટર આવી જશે અને રાઈટ સાઈડ ટોપ ઉપર તમને હીટિંગના ઇન્ડિકેશન્સ મળી જશે અને એની નીચે ફ્યુલના ઇન્ડિકેશન્સ આવી જશે. બાકી બધી વોર્નિંગ સાઇન્સ ડિજિટલ આવશે. સીટ બેલ્ટ છે કે હેન્ડ બ્રેક છે એ બધી ડિજિટલમાં મળી જશે. સ્ટેરિંગ ઉપર તમને મ્યુઝિક સિસ્ટમના ઓડિયો કંટ્રોલ્સ મળી જશે. વોલ્યુમ માટેના છે, મ્યુટ, કોલ રિસીવ કરવાનું, કોલ એન્ડ કરવાનું. આ સાઈડ ટ્રીપ, રીસેટ અને મોડ, ચેનલ ચેન્જ એ બધા કંટ્રોલ્સ મળી જશે. સ્ટેરિંગ પર લેફ્ટ સાઈડ પર તમને વાઇપર્સના કંટ્રોલ મળી જશે અને રાઈટ સાઈડ પર ટર્ન ઇન્ડિકેટર્સ મળી જશે અને હેડલેમ્પના કંટ્રોલ્સ આવી જશે. અહીંયા તમને સીએનજીની સ્વિચ મળી જશે અને અહીંયા હેડલાઇટ એડજસ્ટ કરવા માટેની સ્વિચ મળી જશે. સો આ ટાઈપનું આવી જશે. મ્યુઝિક સિસ્ટમ તમને બિલ્ટ ઇન આવશે, ટચ સ્ક્રીન. રિવર્સ પાર્કિંગ સેન્સર્સ પણ મળી જશે આમાં તમને અને બ્લૂટૂથ આવી જશે. અહીંયા તમને એસીના કંટ્રોલ્સ મળી જશે, એસી હીટરના, ફેન સ્પીડ અને આ બધા મોડ્સ મળી જશે. એની નીચે તમને 12 વોલ્ટ ચાર્જિંગ સોકેટ આવી જશે. અહીંયા સેન્ટરમાં ગેર શિફ્ટર મળી જશે. આમાં ગેર શિફ્ટર પણ તમને ક્રોમ ફિનિશમાં મળી જશે, સ્પોર્ટ્સ મોડેલ છે એટલે. પછી ડ્યુઅલ કપ હોલ્ડર્સ આવી જશે, હેન્ડ બ્રેક આવી જશે અને આ આર્મરેસ્ટ આવી જશે, એક્સટર્નલ ફિટેડ છે આ ટાઈપનો. પાછળ તમને રિયર એસી વેન્ટ્સ પણ મળી જશે. સો આ ટાઈપનું એક કમ્પ્લીટ ઇન્ટિરિયરનું લુક આવે છે. કન્ડિશન વાઇઝ ઇન્ટિરિયરમાં પણ એકદમ વેલ મેન્ટેન્ડ કાર છે. ઉપર તમને સનવાઇઝર આવી જશે વિથ ટિકિટ હોલ્ડર્સ અને તમને બ્લૂટૂથનો માઇક મળી જશે. IRVM આવી જશે વિથ મેન્યુઅલ ડિમિંગ. આ લાઇટિંગની સ્વિચ આવી જશે. અહીંયા સનવાઇઝર વિથ મિરર મળી જશે. સો આ ટાઈપનો એક કમ્પ્લીટ ઇન્ટિરિયરનો લુક આવે છે ફ્રન્ટ સાઈડનો. હવે તમને રિયર સીટનું ઇન્ટિરિયર દેખાડી દઉં. સો રિયરમાં પણ સેમ જ રીતે ડ્યુઅલ ટોન ફિનિશમાં આવશે. બોટલ હોલ્ડર આવી જશે, ક્રોમ ફિનિશમાં ડોર હેન્ડલ્સ મળી જશે. આ ટાઈપનું મળી જશે એક્ઝેક્ટ. લેધરાઇટ સીટ કવર્સ મળી જશે
ઇનસાઇડ પણ સ્પેસ સારી મળશે, લેગરૂમ પણ સારો આવી જશે. નીચે તમને મેટિંગ છે ગ્રાસની. સિટિંગમાં પણ લેગરૂમ સારો મળશે. તમને કો ડ્રાઈવર સાઈડથી દેખાડી દઉં. સેમ આવશે. સો આ ટાઈપનું કો ડ્રાઈવર સાઈડથી લુક આવે છે. એમાં તમને હેડરેસ્ટ ફિક્સ મળી જશે. હવે ફ્રન્ટ સાઈડનું દેખાડી દઉં કો ડ્રાઈવર. સેમ જ રીતે ક્રોમ ફિનિશમાં ડોર હેન્ડલ, પાવર વિન્ડોની સ્વિચ, બોટલ હોલ્ડર, મેગઝીન હોલ્ડર અને આ ટાઈપનું ઇન્ટિરિયર. ઇન્ટિરિયરનું ફિટ એન્ડ ફિનિશ પણ એકદમ પરફેક્ટ છે. લેધરાઇટ સીટ્સ મળી જશે આ ટાઈપની. સો આ હતું એક ફ્રન્ટ સાઈડનું ઇન્ટિરિયર ફૂલ ગ્રાન્ડ i10 2017 મોડલનું. હવે તમને આ કારની બીજી બધી ડિટેલ્સ પણ આપી દઉં. ઓનર, કિલોમીટર, પ્રાઇઝિંગ. ફર્સ્ટ ઓનરમાં જ કાર છે. અને તમે પોઝ કરીને જોઈ શકો છો. કારની કીની વાત કરીએ તો આ ટાઈપની સેન્ટ્રલ લોકિંગવાળી કી મળી જશે, જેમાં તમને લોક અને અનલોક બોથ ઓપ્શન્સ આવી જશે. હવે આપણે એક ડ્રાઈવ ઇમ્પ્રેશન્સ જોઈ લઈએ. ડ્રાઇવિંગ વાઇઝ કેવું પરફોર્મન્સ છે આ કારનું એ પણ તમને દેખાડી દઉં. પહેલાં તમને સ્ટેરિંગનો ફીડબેક દેખાડી દઉં. આ રીતે ફ્લેટ સરફેસમાં કાર હશે તો સ્ટેરિંગ કમ્પ્લીટ ફૂલ રોટેટ કરવાનું રહેશે. ઓકે, પરફેક્ટ છે. પાવર સ્ટેરિંગ કામ કરે છે. સ્ટેરિંગમાં કંઈ પ્રોબ્લેમ નથી. હવે તમને ક્લચનો ફીડબેક દેખાડી દઉં. ઓકે છે, ક્લચ એકદમ સ્મૂધ છે. ગેર શિફ્ટિંગ જોઈ લઈએ. રિવર્સ. ઓકે, ગેર શિફ્ટિંગ પણ ઇઝી છે, એમાં પણ કંઈ પ્રોબ્લેમ નથી. હવે આપણે ડ્રાઇવિંગ વાઇઝ જોઈ લઈએ. ત્યારે સીએનજીમાં છે, અહીંથી તમને ખબર પડી જશે. તમને એક્સેલરેશન, બ્રેકિંગ, સસ્પેન્શન એ બધું દેખાડી દઉં. અહીંયા સ્પીડ બ્રેકર ઉપર તમને સસ્પેન્શનનો ફીડબેક દેખાડી દઉં. ઓકે, હજી આપણે જોઈ લઈએ આગળ. ઓકે છે, સસ્પેન્શનમાં કંઈ નોઇઝ નથી. એક્સેલરેશન જોઈ લઈએ. સીએનજીમાં છે તો પણ એક્સેલરેશન એકદમ પરફેક્ટ છે, સ્મૂધ છે, કોઈ પણ લેગ નથી સીએનજી હોવા છતાં. સિક્વન્શિયલ કિટ છે એટલે પેટ્રોલની જેમ જ ચાલશે. તમને બ્રેકિંગ દેખાડી દઉં. ગેર શિફ્ટિંગના ઇન્ડિકેશન્સ પણ મળી જશે તમને અહીંયા ઓડોમીટર ઉપર. થર્ડ ગિયરમાં શિફ્ટ કરવાનું કહે છે. હવે બ્રેકિંગનું જોઈ લઈએ આપણે. ઓકે છે, બ્રેકિંગ પણ એકદમ પરફેક્ટ છે. એબીએસ યુનિટ મળી જશે બ્રેકમાં, સો બ્રેકિંગમાં પણ કાંઈ ઇશ્યુ નથી. એક્સેલરેશન પણ એકદમ સ્મૂથ છે. સો આ હતી એક ડ્રાઈવ ઇમ્પ્રેશન્સ Hyundai ગ્રાન્ડ i10 સ્પોર્ટ્સ મોડલ 2017 જાન્યુઆરીની. થેન્ક યુ ફોર વોચિંગ ગાઈઝ. આ જ રીતે નવી કાર્સના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. અને જો તમારા કોઈ ફ્રેન્ડ્સ ઓર ફેમિલીમાં સર્ટિફાઈડ યુઝ કાર લેવાનું પ્લાન કરતા હોય તો આ વિડીયો તમે એમને શેર કરી શકો છો. અમે ઇન્સ્ટાગ્રામ પર અવેલેબલ છીએ. આ અમારું ઇન્સ્ટાગ્રામ હેન્ડલ છે, તમે અમને અહીંયા પણ ફોલો કરી શકો છો. અમે ફેસબુક પર અવેલેબલ છીએ. આ અમારું ફેસબુક હેન્ડલ છે, તમે અમને અહીંયા પણ લાઈક કરી શકો છો.